હું પન્ના પટેલ રન્ના પાર્ક ઘાટલોડિયામાં રહું છું. હું ડૉક્ટર વિહર પટેલ મારુતિ હોસ્પિટલ નીનું ઓપરેશન કરવા આવી હતું. પહેલાં નીનું ઓપરેશન 2018માં કર્યું હતું. હમણાં છેલ્લા 3-4 મહિનાથી બીજા પગની દુખાવાની કમ્પ્લેન હતી. હું સાહેબને બતાવી. સાહેબે મને કહ્યું કે તમારે ફરી ની રિપ્લેસમેન્ટ કરાવો તો સારું થઈ જશે, અને એમના કહેવાથી ઓપરેશન કરાવ્યું. અને ઓપરેશનના બીજા દિવસે હું ચાલી શકું છું, પગ વાળી શકું છું, સીડી ચડી શકું છું, અને બીજા કોઈ દુખાવામાં કોઈ કમ્પ્લેન નથી. એ માટે હું ધન્યવાદ આપું છું.